હેલો ફ્રેન્ડ્સ, જય ગિરનારી. ડ્રાય રન ટેસ્ટ ઇન પ્રોગ્રામિંગ. ડ્રાય રન કોને કહેવાય પ્રોગ્રામિંગની દુનિયામાં, સ્પેશિયલી સી લેંગ્વેજમાં? તો કે જ્યારે પણ તમે પ્રોગ્રામિંગ કરો ત્યારે આપણે પ્રોગ્રામ જે ટાઈપ છે એ કોમ્પ્યુટર ઉપર કરીએ છીએ, જે તે એના પર્ટિક્યુલર સોફ્ટવેરની અંદર પ્રોગ્રામ આપણે કોડ કરીએ છીએ, કમ્પાઇલ કરીએ છીએ, આપણને આઉટપુટ મળે છે. એમાં ક્યારેક એરર આવવાની પણ સંભાવના છે, શક્યતાઓ છે, જો તમે રોંગ ઇનપુટ આપેલા હોય તો આ એક સોલ્યુશન છે. ડ્રાય રન ટેસ્ટ એટલે કે વિધાઉટ યુઝિંગ ધ કમ્પ્યુટર તમે પેપર ઉપર સ્ટેપ બાય સ્ટેપ અને ત્યારબાદ ટેબલની અંદર તમે તમારા આખા પ્રોગ્રામને ચેક કરો, પ્રોપરલી ઇનપુટ આપો, એનું કેલ્ક્યુલેશન કરો અને એનું આઉટપુટ ચેક કરો ઓન ધ પેપર વિધાઉટ યુઝિંગ અ કમ્પ્યુટર. તમે પોતે તમારું જે માઇન્ડ છે એઝ અ કમ્પ્યુટર તરીકે કન્સિડર કરો અને પેપર ઉપર તમે જે કાંઈ પણ બેઝિક પ્રોગ્રામ બનાવતા પહેલાં જે થિયરટિકલ તમે પ્રોગ્રામને એક્ઝિક્યુટ કરો છો ઓન ધ પેપર, એને ડ્રાય રન ટેસ્ટ કહેવાય. યસ, સો લેટ સી. યુ કેન ટેસ્ટ યોર પ્રોગ્રામ વિધાઉટ યુઝિંગ અ કમ્પ્યુટર બાય ડ્રાય રનિંગ ઇટ ઓન પેપર. એટલે કે કોમ્પ્યુટર વગર પેપર ઉપર તમે તમારા પ્રોગ્રામને ટેસ્ટ કરી શકો કે ભાઈ પ્રોગ્રામમાં સાચું શું છે, ખોટું શું છે, અથવા પ્રોગ્રામ કેટલો આપણને આઉટપુટ આપશે. You act as a computer, follow the instruction of the program, recording the values of the variable at each stage. એટલે કે તમે દરેક સ્ટેજ ઉપર જે લાઇન્સ આવશે એમાં વેરિયેબલ ડિક્લેર કરેલા હોય એ વેરિયેબલની વેલ્યુઝને તમારે ચેક કરવાની છે. કોમ્પ્યુટરની જગ્યાએ તમે ઓન પેપર કરો છો. યુ કેન ડૂ વિથ ધીસ ટેબલ. આને ટેબલની સાથે પણ કરી શકાય. આ એક્ઝામ્પલ તમે જોવો છો ડ્રાય રન ટેસ્ટનું છે. એમાં દરેક રોને લેબલ આપી દીધું છે, L1, L2, L3, L4. આવી રીતે ડિક્લેર અ ટુ વેરિયેબલ, ફર્સ્ટ નમ એન્ડ સેકન્ડ નમ, ઇનિશિયલાઇઝ બોથ વેરિયેબલ ટુ 0, ફર્સ્ટ નંબર ઇઝ ઇક્વલ ટુ 0, સેકન્ડ ઇક્વલ ટુ 0. આવી રીતે તમે સ્ટેપ બાય સ્ટેપ દરેક વેરિયેબલને દરેક પ્રોગ્રામના સ્ટેપ નક્કી કરી શકો અને ફાઇનલી તમને આઉટપુટ શું મળશે એ પણ તમે એમાં એક્ઝામિન કરી શકો. આ એનું થિયરટિકલ સ્ટેપ બાય સ્ટેપ છે. અહીંયા એનું ટેબ્યુલર ફોર્મેટમાં ડ્રાય રન ટેસ્ટનું એક્ઝામ્પલ આપેલું છે. દરેક ટેબલની અંદર રો અને કોલમને હેડિંગ આપવાના હોય અને જે રીતે તમે અહીંયા સ્ટેપ્સ લખેલા છે એવી જ રીતે અહીંયા ટેબલની અંદર એ વેલ્યુઝ પુટ કરતી જવાની વેરિયેબલની અને ફાઇનલી તમે જો 17 + 24 41 રિઝલ્ટ તમને મળે છે. તો જ્યારે તમે આ પ્રોગ્રામ બનાવશો ત્યારે તમને ઇઝીલી આ મેથડથી આઉટપુટ મળી જશે. તો જસ્ટ આ એક સ્મોલ ટોપિક છે ડ્રાય રન ટેસ્ટ, કે પ્રોગ્રામિંગ કરતાં પહેલાં, કોમ્પ્યુટરાઇઝ પ્રોગ્રામ કરતાં પહેલાં તમે ઓન ધ પેપર, જેવી રીતે તમે અલ્ગોરિધમ અને ફ્લો ચાર્ટના ડેમોમાં કેવી રીતે આપણે શીખ્યા હતા કે તમે પ્રી પ્રોગ્રામિંગ ટેકનિક્સ, આ પણ તમે એને પ્રી પ્રોગ્રામિંગ ટેકનિક્સ કહી શકો, ડ્રાય રન ટેસ્ટ. ઓકે, આમાં તમારે ઓન પેપર સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરવાની હોય છે અને ત્યારબાદ એનું ટેબ્યુલર ફોર્મેટમાં પ્રોસેસ કરી અને તમે આઉટપુટને એક્ઝામિન કરી શકો. ઓકે ફ્રેન્ડ્સ, થેન્ક યુ સો મચ. ડ્રાય રન ટેસ્ટ ટોપિક અહીંયા ફિનિશ કરીએ છીએ. સ્ટે હોમ, સ્ટે હેપી.